વાતમાં એક વસ્તુ છે ને કંઈક ડિસ્કસ થતું હતું, એમાં એક મેં ડિસિઝન બીજું પણ લીધું છે કે મારો જે પ્રોબ્લેમ હતો, સવારે કીધું હતું કે ભાઈ ડિસ્ટ્રીબ્યુટર હોય તો એની પાસે પૂરતો સ્ટોક નથી હોતો અને માર્કેટમાં બિઝનેસ લોસ ઘણી વખત થતો હોય છે. એટલે એનું પણ મેં લખી લીધું છે. આઈ હેવ નોટેડ કે મિનિમમ ઓર્ડર લેવલ ઓફ સ્ટોક ઓફ પર્ટિક્યુલર આઇટમ્સ એ અમારા ડિસ્ટ્રીબ્યુટર અપોઇન્ટમેન્ટ ફોર્મ હોય ને એની અંદર જ હું એડ કરી દઈશ કે આને તો તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવાની થશે. એટલે સેલ્સ ટીમને ખબર હોવી જોઈએ, સેલ્સ ટીમને ખબર હોવી જોઈએ, એઝ વેલ એઝ ડિસ્ટ્રીબ્યુટરને પહેલેથી જ કહી દીધું હોય કે તમારે આ વસ્તુ કરવાની, તો ઇટ બીકમ્સ ઇઝી. સો દેટ વન મોર પોઈન્ટ કે જે મારે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે એ વસ્તુ થઈ. અને સવારના એક ઘણી બધી વાત થતી હતી અને એક મનોજજીએ એક ક્વેશ્ચન કર્યો હતો કે ભાઈ તમને કસ્ટમર આવવા જોઈએ છે, તમારે કેવું બનવાનું, કે તમારે તમારા એમ્પ્લોઈઝ પાસેથી કે એની પાસેથી કંઈક ને કંઈક કામ લેવું છે તો તમારે શું કામ કરવાનું. એટલે મારી એક આદત હતી, મારું પોતાનું એક સેલ્ફ ચેકલિસ્ટ મેં બનાવેલું છે અને ટાઈમ ટુ ટાઈમ ક્યારેક ક્યારેક પછી એ ચેકલિસ્ટ છે ને એ નીકળી જાય કે ભાઈ નથી કરવું, એમ કે બધું થઈ જ જાય છે, રેગ્યુલર જ છે. એટલે આજે થર્ડ ડિસિઝન જે લીધું એ લીધું કે ફરી પાછું એ ચેકલિસ્ટ જે મેં થોડા ટાઈમથી બંધ કરી દીધું છે. એટલે એમાં મારું ચેકલિસ્ટ હોય, આખા મહિનાના તારીખો હોય અને મારે કરવાના કામ લખ્યા હોય, દરરોજ કરવાના કામ, અઠવાડિયે કરવાના કામ, 15 દિવસના અને મહિનાના. એ મેં લિસ્ટ બનાવ્યું છે કે આટલું આટલું મારે કામ કરવાનું છે. એ ચેકલિસ્ટ જે છે ને એ ફરી પાછું હું ચાલુ કરીશ. કે 3 મારા ટેક અવે આજના. The whole day was excellent. મને મજા આવી. I enjoyed. Thank you.